अस्सलाम वालेकुम विद्यार्थी मित्रों, म्यूज हाई स्कूल यूट्यूब चैनल पर आप सर्वेनु स्वागत छे। विद्यार्थी मित्रों, आज आपणे चर्चा करवाना छीए अवरोधोना समांतर जोड़ाणनी। हवे विद्यार्थी मित्रों, अवरोधोना समांतर जोड़ाण एटले शुं अने अवरोधोना समांतर जोड़ाणमां आपणे कई कई बाबतोनुं ध्यान राखवुं जोईए અને અવરોધોને સમાંતર જોડવાથી આપણને શું ફાયદો થઈ શકે અથવા તો અવરોધોને સમાંતર જોડવા પાછળનું કારણ શું, કયા કારણે આપણે અવરોધોને સમાંતર જોડીએ છીએ, આ બધી બાબતોની આજે આપણે ચર્ચા કરીશું। વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ એક કરતાં વધુ અવરોધોને સમાંતર જોડવામાં આવે ત્યારે એના સંતુલ્ય અવરોધોનું સૂત્ર શું અને એન અવરોધો માટે વ્યાપક સૂત્ર શું। પહેલા વિદ્યાર્થી મિત્રો, તમને એકદમ ક્લિયરલી સમજાવી દઉં કે જ્યારે અવરોધોને સમાંતર જોડવામાં આવે ત્યારે શું હશે, તો કે દરેક શાખામાંથી વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય અલગ અલગ હશે। એનો મતલબ જો પહેલી શાખામાં R1 અવરોધ જોડેલો છે, બરાબર, હવે બીજી શાખામાં R2 અવરોધ જોડેલો છે અને ત્રીજી શાખામાં વિદ્યાર્થી મિત્રો R3 અવરોધ જોડેલો છે, હવે બેટરી મારફતે I વિદ્યુત પ્રવાહનું વહન થાય છે પોઝિટિવ ટર્મિનલથી નેગેટિવ ટર્મિનલ, હવે એ બિંદુ પાસે એ I વિદ્યુત પ્રવાહના ત્રણ ભાગમાં વહેંચાય છે, I1, I2 અને I3, બરાબર। એનો મતલબ કે હવે એ I1, I2 અને I3 સમાન હશે કે અલગ હશે, તો કે એનો આધાર અવરોધોના મૂલ્ય પર હોય છે। જો R1, R2 અને R3ના મૂલ્ય સમાન હશે તો I1, I2 અને I3 સમાન હશે। હવે વિદ્યાર્થી મિત્રો, આપણે B બિંદુ પાસે ફોકસ કરીએ તો B બિંદુ પાસે પાછા ત્રણેય પ્રવાહો ભેગા થઈ જાય છે, એટલે I1, I2 અને I3માંથી ફરી તે I વિદ્યુત પ્રવાહ। એનો મતલબ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો વિદ્યુત પ્રવાહ શું પાછો થઈ જશે, I, શું થઈ જશે, I બી બિંદુ પાસે, જેને આપણે જંકશન બિંદુ પણ કહીએ છીએ, બરાબર। હવે વિદ્યાર્થી મિત્રો, શ્રેણી અને સમાંતર જોડાણમાં ફરક શું, તો કે વિદ્યાર્થી મિત્રો એકદમ ક્લિયર વાત છે, જો શ્રેણી જોડાણ હશે તો દરેક અવરોધ પાસે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અલગ અલગ હશે, એટલે કે ડ્રોપ થતા વોલ્ટેજ કેવા હશે, અલગ અલગ। હવે સમાંતર જોડાણમાં, તો કે દરેક અવરોધ પાસે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે કે વોલ્ટેજ ડ્રોપ સમાન હશે। જો અહીંયા વીનું કનેક્શન R1 આ રહે છે, R2 આ રહે અને R3 આ રહે છે, બરાબર, જેવી રીતે અહીંયા કેવું હતું, તો કે એક જ માર્ગે વિદ્યુત પ્રવાહનું વહન થતું એટલે પ્રવાહ સમાન હતો પણ વિદ્યુત સ્થિતિમાન કેવા હતા, અલગ અલગ। જ્યારે અહીંયા શું છે, તો કે અહીંયા પ્રવાહ અલગ અલગ છે દરેક શાખામાંથી વહેતો અને વિદ્યુત સ્થિતિમાન કેવો છે, સમાન છે। મેઇન ડિફરન્સ શ્રેણી અને સમાંતર જોડાણમાં, બરાબર। હવે આગળ વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઓહમના નિયમ મુજબ, બરાબર, દરેક શાખામાંથી ડ્રોપ થતો વોલ્ટેજ મેળવીએ, બરાબર, તો આપણને ખબર છે I1 પાસે ડ્રોપ થતો વોલ્ટેજ, બરાબર, R1 પાસે ડ્રોપ થતો વોલ્ટેજ, ઓહમનો નિયમ એમ કહે છે કે V બરાબર શું થાય, IR, પણ R1 માટે શું થશે, V બરાબર I1 R1। અહીંયા મેં V1 કેમ ન લખ્યા,
केम के आर वन आर टू अने आर थ्री त्रणे पासे वी नु मूल्य केवु छे समान छे एटले वी वन वी टू वी थ्री लखवानी जरूर नथी। बदलशे कोण? आई वन अने आर वन। रेडी? चलो हवे एमां शुं कर्युं मैं तो के एनी अंदर मैं आई वन ने करता बनाव्या एटले मने सूत्र मळ्युं आई वन बराबर वी अपॉन आर वन। एवी ज रीते आर टू पासेनुं मने सूत्र मळ्युं आई टू बराबर वी अपॉन आर टू। एवी ज रीते आई थ्री माटे मळ्युं वी अपॉन आर थ्री। विद्यार्थी मित्रों हवे आगळ वात करिए तो आपने खबर छे कि ए बिंदु पासे त्रण प्रवाह में विभाजन थाय छे। केनुं? तो कि आई जेटलो विद्युत प्रवाह बेटरी मार्फते निकले छे अने आई वन आई टू अने आई थ्री में विभाजन थाय छे। पण ए हकीकत में आई वन आई टू अने आई थ्री त्रणेयनो सरवाळो तो शुं कहेवाय? आई ज कहेवाय। एटला माटे विद्यार्थी मित्रों आई बराबर आपणे शुं लखीए कि आई वन आई टू अने आई थ्री। हवे जो आई वन आई टू अने आई थ्री की किंमत ऊपर आपणे मेळवेली छे तो ई आपणे मूकी दई बराबर। तो हवे आपणुं समीकरण केवुं थई जशे? आई वन नी जग्याए आपणे मूक्युं बराबर वी अपॉन आर वन, आई टू नी जग्याए मूक्युं वी अपॉन आर टू, आई थ्री नी जग्याए मूक्युं वी अपॉन आर थ्री। हवे अहींया वात एम करी छे, जो अहीं एक नानकडो टर्म उपयोग कर्यो वी वडे भागता। ભાગવો ન હોય તો ઉપરના સમીકરણમાંથી v કોમન કાઢી લ્યો એટલે અંશમાં v કોમન નીકળ્યું, એ સામેની બાજુ જાય તો કેમાં વહી જાય? છેદમાં વહી જાય ને બરાબર, એટલે એકદમ ક્લિયર વાત છે। અહીંયા v વડે ભાગાકાર કર્યો એટલે i અપોન v બરાબર વન અપોન આર વન પ્લસ વન અપોન આર ટુ પ્લસ વન અપોન આર થ્રી। હવે વિદ્યાર્થી મિત્રો આપણું સૂત્ર શું એ આર ઇક્વેશનલનું? આર ઇક્વેશનલ બરાબર વી અપોન આઈ। પણ અહીંયા તમે જુઓ વિદ્યાર્થી મિત્રો ઊંધું છે, સોરી અહીંયા તમે જોશો ને તો એકદમ ઉલટું છે ને, આઈ અપોન વી છે। સૂત્ર આપણું શું કહે છે? તો કે વી અપોન આઈ છે। તો હવે તો કે આઈ અપોન વી બરાબર શું થાય? તો કે વન અપોન આર ઇક્વેશનલ। એટલા માટે આઈ અપોન વીની જગ્યાએ અહીંયા આપણે શું મૂક્યું? વન અપોન આર ઇક્વેશનલ બરાબર। તો આપણને વન અપોન આર ઇક્વેશનલ બરાબર શું મળ્યું? વન અપોન આર વન પ્લસ વન અપોન આર ટુ પ્લસ વન અપોન આર થ્રી। આ સૂત્રને સમાંતર જોડાણના અવરોધોના સમતુલ્ય અવરોધનું મૂલ્ય આપે બરાબર, એટલા માટે આપણે આર ઇક્વેશનલને કેના વડે દર્શાવ્યું? આર પી। પી એટલે પેરેલલ કનેક્શન, પેરેલલને ગુજરાતીમાં કહેવાય સમાંતર જોડાણ બરાબર। તો વન અપોન આર પી બરાબર વન અપોન આર વન પ્લસ વન અપોન આર ટુ પ્લસ વન અપોન આર થ્રી। આને આપણે સમતુલ્ય અવરોધ કહેશું, આર પીને શું કહેશું? ત્રણ અવરોધો એકબીજા સાથે સમાંતર જોડીએ ત્યારે એનો સમતુલ્ય અવરોધ આ રીતે મેળવી શકાય। હવે એન અવરોધ હોય તો કે કાંઈ નથી, જુઓ તમે સૂત્ર એકદમ ક્લિયર દેખાય, એન અવરોધોનો આપણે આ જ રીતે સરવાળો કરવાનો બરાબર। જો સમાન હોય બધા અવરોધ, એનો મતલબ આર વન આર ટુ આર થ્રી ન હોય, ખાલી વન અપોન આર હોય, વન અપોન આર એવા એન હોય તો વન અપોન આર વધતા વન અપોન આર વધતા વન અપોન આર એન વખત તો એન અપોન આર થાય। તો આર ઇક્વેશનલ બરાબર શું થાય? તો કે વન અપોન આર ઇક્વેશનલ બરાબર એન અપોન આર થાય। તો આર ઇક્વેશનલ બરાબર આર અપોન એન। એમસીક્યુ માટે મોસ્ટ આઈએમપી આર ઇક્વેશનલ સમાંતર જોડાણના સમતુલ્ય અવરોધનું મૂલ્ય એન સમાન અવરોધો હોય ત્યારે આર ઇક્વેશનલ બરાબર આર અપોન એન। જો આ જ હોય શ્રેણીમાં તો આર ઇક્વેશનલ બરાબર એન આર થાય। શું થાય? એન આર। તો આ હતું સમાંતર જોડાણ, અને તમે પરિપથમાં અવરોધોને સમાંતર જોડાણમાં જોડો તો પરિપથનો સમતુલ્ય અવરોધ ઘટે બરાબર। સમતુલ્ય અવરોધ નાનામાં નાના અવરોધ કરતાં નાનો મળે, શ્રેણીમાં જોડો તો પરિપથનો સમતુલ્ય અવરોધ વધે, મોટામાં મોટા અવરોધ કરતાં મોટો મળે। થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો।